नमस्कार विद्यार्थी मित्रों, माँ सरस्वती शिशुकुंज बगवाला धोरण सात विषय गणित तारीख 20/8/2020 आ वीडियो आपणे रिविजन नो छे के अगाउ जे आपणे जून क्लास में त्रण के चार वीडियो के भण्या जेमो चेप्टर नंबर 5 हतो आपणो रेखा अने खूणा, तो एमो आपणे जे जे भण्या छे थोड़ो रिविजन જોવાનું છે। તો સૌથી પહેલા આપણે વાત કરી હતી રેખાની, તો રેખા સામાન્ય રીતે આ રીતે દર્શાવવામાં આવે છે કે રેખા પર બે બિંદુ આપણે દર્શાવ્યા છે। આમ તો રેખા પર અસંખ્ય બિંદુઓનો ગણ છે, રેખા એ અસંખ્ય બિંદુઓનો ગણ છે એમ કહેવાય। પ્લસ રેખા બંને તરફ डाबी बाजू और जमणी बाजू बने तरफ अनंत विस्तरेली एम कही सकते। तो रेखा पीक्यू में आपणे जो संकेत में दर्शावू होय तो एनी उपर आपणे आ रीतनी एक नानी रेखा दोरी देवानी, तो आने वंचाय रेखा पीक्यू। तथा रेखा ने तमे उल्टी पण लखी शको, एटले के आ बाजू थी रेखा क्यूबी, तो आज जो आपने रेखा की बात, त्यार बाद आपने जो रेखा मन, तो जिन्हें भी अंत्य बिंदु हो है, ने जिन्हें मापी सका है, ये ने आपने रेखा कर दी है। तथा रेखा करने मध्य बिंदु पर हो है, उन्हें मापू एक लिए दर में आ जे रेखा कर एक इंच है, એને તમારે જો જોડવું હોય કે માપવું હોય તો આપણે માપ પટ્ટીનો ઉપયોગ કરતા એ આપણે ધોરણ 6 માં જોઈ ગયા છે। તો રેખાખંડ એબી ને જો સંકેતમાં દર્શાવવું હોય તો એની પર આપણે રેખાખંડની નિશાની કરીશું, ત્યારબાદ એને આપણે ઉલટો પણ લખી શકીએ, રેખાખંડ બીએ પણ લખી શકાય। ત્યારબાદ આપણે ત્રીજા નંબર કિરણ, તો આ જે કિરણ છે એનું આ ઓથી કિરણ ઉદ્ભવ્યું છે, માટે એને આપણે જે ઓ બિંદુ છે એને કહીશું ઉગમ બિંદુ, કે જેથી કિરણની શરૂઆત થાય છે। તો કિરણ ઓ એક્સ એને જો સંકેતમાં આપણે દર્શાવવું હોય તો किरण नो अभ्यास करे। ત્યારબાદ આપણે જોયું ખૂણો, તો ખૂણો એ એક ઉગમ બિંદુ માંથી બે ભિન્ન કિરણ, ભિન્ન એટલે અલગ અલગ, આ જે કિરણ છે એનું નામ છે વાય જે, અને વાય ઉગમ બિંદુ માંથી આપણે બીજું કિરણ પસાર કરીએ જેનું નામ છે વાય એક્સ। તો આ બે જે કિરણો છે એને આપણે ભિન્ન કિરણો કહીશું, તો ભિન્ન કિરણોથી બનતી રચનાને આપણે ખૂણો કહીએ છીએ। તો આ ખૂણાને દર્શાવવા માટે એનું નામ છે ખૂણો એક્સ વાય ઝેડ, જેમાં જે વચ્ચે મજા આવે देखे छे બે કિરણ કે બે ભુજ અને ભુજ કોણ કહેવાય, તો જે ભુજ માંથી નીકળતા હોય અંત્ય બિંદુ માંથી કે ઉગમ બિંદુ માંથી તેને આપણે કહીએ છીએ શિરો બિંદુ। તો આ ખૂણો વાય એ શિરો બિંદુ છે। તો ચાલો આજે વાય એક્સ
અને વાઇઝર એને કહેશું કિરણ વાઇઝર અને કિરણ વાયર્સ ને આપણે ભૂજ કહીશું ભૂજ બાજુ હાથ આ રીતે દર્શાવવામાં આવે તો ફરી ખૂણાને બે ભૂજ હોય છે ત્યારબાદ આપણે ખૂણાના પ્રકાર જોયા કે ખૂણાના ત્રણ પ્રકાર છે એક છે લઘુ કોણ તો લઘુ કોણ કોને કહેવાય તો એ આપણે શીખ્યા હતા કે જે ખૂણામાં 90 અંશથી ઓછું હોય નાના માપના ખૂણાને લઘુ કોણ કહે છે ત્યારબાદ આપણે જોયું ગુરુ તો 90 અંશથી મોટા તથા 180 અંશથી નાના માપના ખૂણાને ગુરુ કોણ કહે છે ત્યારબાદ ત્રીજો પ્રકાર છે એનો કાટકોણ તો જે 90 અંશનો હોય જે ખૂણાનું માપ 90 અંશ હોય 90 અંશ માપના ખૂણાને કાટકોણ કહે છે એમાં ધારો કે આ તમને ડસ્ટર દેખાય છે તો ડસ્ટરની જે કિનારી છે આ એને આપણે લંબચોરસ ભાગ કહીએ તો એ લંબચોરસ ભાગમાં આપણને ચાર ખૂણા મળે 1, 2, 3 અને 4 તો એ ચારે ચાર ખૂણા તમે જોઈ શકો છો કે 90 અંશના છે તો 90 અંશના ખૂણાને આપણે કાટખૂણા કહીએ છીએ ત્યારબાદ આપણે જે આપણા ઘરની જે દિવાલ હોય તો એ બે દિવાલ વચ્ચે જે ખૂણો બને છે એ ખૂણાને પણ આપણે કાટખૂણો કહીએ છીએ તો આ રીતે આપણે ત્રિકોણના ત્રણ પ્રકાર જોયા કે લઘુકોણ ગુરુકોણ અને કાટકોણ ત્યારબાદ આપણે અભ્યાસ કર્યો હતો કે ખૂણાની જોડો પ્રકાર નહીં મિત્રો જોડો તો ખૂણાની જોડમાં આપણે જોયું હતું સૌથી પહેલો કોટિકોણ તો કોટિકોણ એટલે કે જે બે ખૂણાના માપનો સરવાળો ને અંશ હોય કાં તો થાય તેને આપણે કોટિકોણ કહેવાય એટલે કે બે ખૂણા હોય આનું માપ 40 છે અને આનું માપ 50 છે આ બે ખૂણાની જે જોડ બની એને આપણે કોટિકોણની જોડ કહીશું તથા આ ખૂણામાં જે બે ખૂણા હોય કે આમાં નંબર 1 નંબર 2 તો આ બે ખૂણાની જોડને પણ આપણે કોટિકોણની જોડ કહીશું એવું આપણે શીખી ગયા છે ત્યારબાદ આપણે બીજી એક જોડ જોઈ હતી પૂરકકોણ તો જે બે ખૂણાના માપનો સરવાળો આપણે પૂરક કોણ કહીએ છીએ તો પૂરક કોણની જોડમાં ધારો કે આ રીતે ના બે ખૂણા છે ઓનું માપ છે 130 અને આ ખૂણાનું માપ છે 50 તો જો તમે આ બે ખૂણાના જોડનો સરવાળો કરો 130 વત્તા 50 તો આપણને જવાબ મળશે 180 માટે આ બે જે ખૂણાઓ છે તેને પૂરક કોણની જોડ કહીશું તથા એમાં આવું જોઈન્ટ પણ હોય કે આ જે છે આ બે ખૂણાઓથી બનતી જે જોડ છે એનો સરવાળો પણ આપણને 180 મળશે માટે અમે પૂરક કોણ પણ
કહીશું. તથા આપણે ત્યારબાદ એક બીજી જોડ જોઈ હતી રેખિક જોડ. તો આ જે કોણ છે આ બે કોણાની જોડ એને આપણે રેખિક જોડ કહીશું. પરંતુ આ જે છે એ બે કોણનો સરવાળો 180 અંશ તો થાય છે પણ એને રેખિક જોડ કહી શકાય નહીં. એનું કારણ એ છે કે રેખિક જોડમાં એક શિરોબિંદુ સામાન્ય હોય તથા તેના સામાન્ય બાજુ સિવાયની જે બે બાજુઓ છે એટલે કે કિરણો છે તે બે કિરણો વિરુદ્ધ હોય એટલે કે એકબીજાની વિરુદ્ધ દિશામાં જેમ કે આ છે આ બે કિરણો એકબીજાને વિરુદ્ધ છે તો આવી જે જોડ હોય એને આપણે રેખિક જોડ કહીશું. તો એ રીતે આપણે ત્રીજી જોડ સૂત્રના રેખિક કોણાની જોડ લઈને વ્યાખ્યા તમે સમજી ગયા કે એક બિંદુ સામાન્ય હોય તથા સામાન્ય જે ભૂજ હોય ભૂજ એટલે કે આ ખૂણામાં પણ આ ભૂજ છે અને આ બાજુના ખૂણામાં પણ આ ભૂજ છે એટલે કે સામાન્ય બાજુ લઈ ગઈ. તો એ બે એ બાજુ સિવાયની જે બે બાજુઓ લઈ એ બે બાજુઓ વિરુદ્ધ કિરણ હોય તેને આપણે રેખિક જોડના ખૂણા કહીશું અને એનો માપનો સરવાળો પણ આપણે 180 થવો જોઈએ. ત્યારબાદ આપણે શીખ્યા હતા આસન્ન કોણ. તો આસન્ન કોણની વાત કરીએ આસન્ન કોણની જોડમાં બે ખૂણા હોય છે એમાં એક શિરોબિંદુ હોય બંને ખૂણાનો શિરોબિંદુ સામાન્ય હોય એટલે કે આ જે બે ખૂણા છે નંબર એક અને નંબર બે એ બંને એક શિરોબિંદુમાંથી નીકળતા હોય સામાન્ય હોય અને એની એક બાજુ પણ સામાન્ય હોય તેવા ખૂણાઓની જોડને આપણે આસન્ન કોણ કહીએ છીએ. હવે આસન કોણનું માપ તો નક્કી હોતું નથી. આસન કોણનું માપ 0 થી 180 ની વચ્ચે ગમે તે હોય શકે. ધારો કે આ જે ખૂણો છે આ બે ખૂણા નંબર એક અને નંબર બે તો આ નંબર એક અને નંબર બે ને આપણે આસન કોણ કહેવાય. એમ આ જે આપણે રેખિક જોડ હતું એમાં નંબર એક અને નંબર બે તો આ પણ એક પ્રકારનો આસન કોણ જ છે. તો આસન કોણ એટલે કે એક શિરોબિંદુમાંથી નીકળતા હોય એક બાજુ સામાન્ય હોય અને 0 થી 180 ની વચ્ચે હોય એવા બે ખૂણાઓની જોડને આપણે આસન કોણ કહીએ છીએ. હવે આસન કોણમાં આપણે જોયું કે આ જે આકૃતિ તમને દેખાય છે ખૂણો નંબર એક અને ખૂણા નંબર બે એને જો આપણે નામથી દર્શાવીએ એટલે કે અહીં ખૂણો એક્સ વાય ઝેડ અને એ કઈ બિંદુ છે ઓ તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈશું કે આ જે આકૃતિ છે તેમાં તમને બે ખૂણા દેખાય છે પણ હકીકતમાં આપણી પાસે આ આકૃતિમાં ત્રણ ખૂણા છે. ત્રણ ખૂણા કયા કયા તો કે એક નંબર ખૂણો એક્સ વાય ઓ એક નંબર નો બીજા નંબર નો કયો ઓ વાય ઝેડ તો આ બે ખૂણા તો થયા પરંતુ એક આખો ખૂણો થશે એક્સ વાય ઝેડ. તો આ જે આકૃતિ છે એમાં તમે જો આસન કોણ કયા કયા ખૂણા છે તો તમારે આ બે જે ખૂણા છે એને આપણે આસન કોણ કહીશું. પણ જો એવું પૂછે કે એક જોડ એક્સ વાય ઝેડ અને એક્સ વાય ઓ આ બે જે ખૂણા છે એ આસન કોણ છે કે નહીં તો વિદ્યાર્થી મિત્રો આપણે જોઈશું એક્સ વાય ઝેડ એટલે આ મોટો ખૂણો અને એક્સ વાય ઓ એટલે આ બે નંબર તો એ બે ખૂણાઓ
आसन कोण ना जोड़ छे नहीं, એટલે કે આસન કોણ નથી એમ. બીજું x y z અને o y z નો તો એ પણ આસન કોણ છે નહીં. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે કોટિકોણ, પૂરક કોણ, રેખીય ખૂણાજોડ, આસન કોણ અને પાંચમી એક જોડ શીખ્યા હતા અભિકોણ. તો અભિકોણ ક્યારે બને છે? તો જ્યારે બે રેખાઓના છેદમાંથી બે રેખાઓના છેદમાંથી એટલે કે આ બે રેખા એક છે બી અને બીજી છે રેખા સી. આ બે રેખાઓ એકબીજાને અહીંયા આ ઓ બિંદુમાં છેદે છે. તો આવી જે આકૃતિ હોય એમાં આપણને ચાર ખૂણા મળે છે કે નંબર એક બે ત્રણ અને ચાર ખૂણાઓ જોઈ શકો છો કે આ નંબર એક નો આમાં બે પછી આમાં ખૂણા નંબર 1 ની સામે આવશે ખૂણા નંબર 4. તો આ જે જોડ બની છે ખૂણા નંબર 1 અને 3 2 અને 4 તો આ જે જોડ છે એને આપણે કહીશું અભિકોણ. તથા અભિકોણના માપ સમાન હોય છે. જે આપણે જોડ લખી છે આ બે જોડના જે માપ હોય ધારો કે અહીંયા 130 માપ છે આ ખૂણા તો એના સામેના ખૂણાનું માપ પણ 130 થશે. હવે આ જે ખૂણો છે એક નંબરનો એની સાથે નંબર 2 છે તો એ બે ખૂણાનો આ કેવી રીતે થતો હોય તો ધારો કે આ હોય એટલે 130 છે તો આ ખૂણાનું માપ થશે 50. ક્યાં 50 થશે? તો એ ખૂણા નંબર 1 અને ખૂણા નંબર 2 રેખીક જોડના ખૂણામાં છે અને રેખીક જોડના ખૂણાનો સરવાળો 180 અંશ થવો જોઈએ. એટલે કે આ ખૂણો જો શોધવો હોય તો 180 માંથી આપણે 130 બાદ કરીએ તો આપણને 50 મળી ગયા. તો આ જે ખૂણા નંબર 2 છે એનું માપ થઈ ગયું 50. તો આ ખૂણાનું માપ જો 50 હોય તો એની સામે નંબર 4 નું પણ માપ થશે 50. તો આ રીતે આપણે ખૂણાઓના પ્રકાર 3 જ છે લઘુકોણ, ગુરુકોણ અને કાટકોણ. ખૂણાના માપ પ્લસ આ જે આપણે શીખ્યા છે 5 વસ્તુ એને કહેવાય જોડ. કોટિકોણ, પૂરકોણ, રેખીય ખૂણાની જોડ, આસન કોણ અને અભિકોણ. રેખીય જોડનો ઉપયોગ કરીને કે રેખા AB અને રેખા XY બિંદુ O માં છેદે છે તો જેનાથી એક ખૂણો AOY બરાબર 35 અંશ હોય તો બાકીના 3 ખૂણા જે છે 1, 2 અને 3 એનું માપ શોધો. તો સૌથી પહેલા આપણે વાત કરીએ એ ઓ વાય આપણને 35 આપેલો છે તો એની બાજુનો તમે આ જે ખૂણો છે એની બાજુનો આ પણ કહેવાય અને એની આજુબાજુનો આ પણ કહેવાય પાસ પાસે ના ખૂણા. તો તમારે જો આ લેવો હોય તો તમને આવી એક રચના દેખાય તો આવી જે આકૃતિ હોય એને આપણે કહેતા રેખીય જોડ અને
180 अंश भरो જોઈએ તો આ જે 35 નંબર છે તો એની બાજુનો રેખીય જોડનો ખૂણો છે તો એ શોધવા માટે આપણે 180 માઈનસ 35 કરીશું તો અહીંથી 7 અહીંથી 10 એટલે 5 4 અને 1 એટલે કે આપણો જે આ ખૂણો છે એ ઓ એક્સ એનો માપ મળશે આપણને 145 કેમ ઓકે રેખીક જોડ હોવા થી ત્યારબાદ આપણે વાત કરીએ એક્સ ઓ બી તો આ લો એક્સ ઓ બી આ તો તમે આપણે શીખી ગયા કે ચાર ખૂણાઓ જે છે ચાર ખૂણાઓ પૈકી સામસામેના ખૂણાને અભિકોણ કહેવાય અને અભિકોણના માપ સમાન હોય છે માટે આ જે 35 છે તો આ પણ 35 છે એટલે આપણે એમાં કોઈ બાદબાકી કે કંઈ કરવાની જરૂર છે નહીં x o b માં પાડો 35 કેમ તો કે જે ખૂણો આપણો a o y છે એનો અભિકોણ હોવા ત્યારબાદ આપણે શોધવાનું છે p o y તો આ જે p o y છે એ તમે જોઈ શકો છો કે એની સામે છે 145 તો આ પણ અભિકોણ થાય તો B O Y નું માપ આવશે 145 કારણ કે A O X નો અભિકોણ છે તો આ રીતે વિદ્યાર્થી મિત્રો એક ખૂણાનું માપ આવે હોય તો તમને બીજા ત્રણ ખૂણાના માપ તમે શોધી શકો છો ઓકે